देखते हैं आज की ताजा खबरें। सावरकुंडला तालुकाना वंडा फाचरिया रोड की स्थिति बहुत खराब छे। जरा रोड सावरकुंडला पालिताना स्टेट हाईवे ने जोड़तो आकोड़ा गाम ने खालपर फाचरिया ने जोड़तो मात्र एक ज रोड छे। आ रोड अत्यारे खूब ज खाड़ा पड़ी गया छे। वाहन चालकों ने हालवा मुश्किली पड़ी रही छे। कोई दर्दी ने एम्ब्युलेंस में लई जवा होय तो पण परेशानी भोगी रहा छे। जरे डिलीवरी ना केस होय त्यारे दर्दी ने एक तो पीड़ा होय अने ऊपरथी आ रोड नी पीड़ा सहन करवी पड़े छे। ત્યારે સ્પીડ ન્યૂઝ રિયાલિટી ચેક કરતાં જાણવા મળ્યું કે આ રોડ ખૂબ જ ખરાબ થઈ ગયેલી હાલતમાં જોવા મળેલો, જ્યારે અમારા હવે તે લોકોમાં માંગ ઉઠી છે સરકાર વહેલી તકે આ રોડ તાત્કાલિક ધોરણે સારો બનાવે તો લોકોને અને દાદા ખેડૂતોને વાહન ચાલકોને શાંતિ મળે તેવી લોકોમાં માંગ ઉઠી છે। બ્યુરો રિપોર્ટ સ્પીડ ન્યૂઝ 17 સાવરકુંડલા। કેમ છે આવો? આઈ ફીલ ગુડ। તો રોડ કેવો લાગ્યો તમને? બહુ ખરાબ છે દાદા, રોદા લાગે છે? રોદા તો લાગે જ ને, હાલી એવું લાગે। આ દાદા તમારું નામ? રમુભાઈ। ક્યાં ગામથી આવો? આવો આકોડાથી। રોડ કેવો છે? રોડ બહુ ખાડો છે, તો અમને મારી નાખશે, ટાંટા બાંટા તો હાલતા જ નથી છોડા એમને, બહુ ખરાબ થઈ ગયો છે, બહુ ખરાબ છે, મોટા ગોઠને ગોઠને ખાડા છે પડી એવા। તમારું નામ? નામ કાળુભાઈ। કાળુભાઈ, તમારું ગામ? ગામ ખાલપર। તમે ક્યાં જાઓ છો? ભંડા જાય છે, પણ રસ્તાની બહુ તકલીફ છે ભાઈ, બહુ ખાડા પડી ગયા છે, અને દર્દીને લઈ જવું હોય તો ખતરનાક છે એમ, કદાચ પગત પગત ને ગધવિશે હોય તેને વહી જાય, એટલો બધો ખરાબ રોડ થઈ ગયો છે, બહુ ખરાબ થઈ ગયો ભાઈ। મારું નામ મનુભાઈ। મનુભાઈ, તમારું ગામ? આકોડા। આકોડા થી ક્યાં આવતા હતા તમે? આ વંડા થી આવતો હતો હું। અતા રોડ કેવો છે? અરે રોડ પણ હું ભગવાન ભળી ગયો હતો, બહુ ખાડા છે, ગોઠણ ગોઠણ આમાં ખાડા થઈ ગયા છે। તો રિક્ષામાં તકલીફ નહીં થતી? રિક્ષામાં અડધા બોલ ખુલી જાય, એક્સલું ભાંગી જાય, પેસેન્જર બેઠા હોય, કોઈ બીમાર માણસ હોય અને કોઈ ડિલિવરી વાળું હોય તો એને તકલીફ પડે છે। આમ જાવેદભાઈ, જાવેદભાઈ ક્યાંથી આવો છો આમ તમે? વંડાજી। ઠીક, તમારું ગામ? ખાલપુર। તો આ રોડ કેવો છે? આ રોડની તો તમે વાત જ પૂછો, તો આ રિક્ષા લઈને જાઓ છો, તમારે તકલીફ પડે છે? રસ્તો 5 મિનિટનો છે, અત્યારે 40 મિનિટ 45 મિનિટ થાય વંડા જતા, એટલે એટલો બધો ખરાબ થઈ ગયો છે એની વાત જ કરો માનો।